चलो मेथड ओवरराइडिंग લઈ લઉં. ઓકે, મેથડ ઓવરરાઇડિંગ 1.py. ફાઇન. જો જનરલી શું હોય, જો લેટ્સ સે એક ફંક્શન છે, એક ફંક્શન તો આ કોઈ એક જ ટાસ્ક પરફોર્મ કરે. ઓકે, જનરલી આવું હોય કે એક ફંક્શન હોય તો એ એક જ ટાસ્ક પરફોર્મ કરે, બરાબર. પણ મેથડ ઓવરરાઇડિંગમાં શું હોય કે ફંક્શન એક જ છે પણ એ ટાસ્ક મલ્ટિપલ પરફોર્મ કરે. બરાબર. મેથડ ઓવરરાઇડિંગમાં શું હોય કે ફંક્શન એક જ હોય પણ એ ટાસ્ક મલ્ટિપલ પરફોર્મ કરશે તેના ઉપર ડિપેન્ડિંગ ઓન ઓબ્જેક્ટ. ઓકે, ચલો એક એક્ઝામ્પલ કરાવું. ક્લાસ સ્ક્વેર. ઓકે, ઇન્ટ ઇન્ટ ક્યાં ડેફ અંડરસ્કોર ઇનિટ. હવે સેલ્ફ ડોટ એલ ઇક્વલ ટુ 5 લઈ લઉં. ફાઇન. ઓકે, હવે ડેફ એરિયા સેલ્ફ. ઓકે, પછી સેલ્ફ ડોટ એ ઇક્વલ ટુ સેલ્ફ ડોટ એલ ઇન્ટુ સેલ્ફ ડોટ એલ. સેલ્ફ ડોટ એમાં શું સ્ટોર થયું? સેલ્ફ ડોટ એલ ઇન્ટુ સેલ્ફ ડોટ એલ એટલે 25. હવે પ્રિન્ટ કરાવી દો અહીંયા આગળ. પ્રિન્ટ એરિયા ઇઝ ઓકે સેલ્ફ ડોટ એ. ફાઇન. ઓકે, હવે જો સ્ક્વેર ક્લાસને યુઝ કરીને હું એક ઓબ્જેક્ટ બનાવું, લેટ્સ સે S1. ઓકે, તો આ S1 ઓબ્જેક્ટ પર હું કોલ કરાવું છું એરિયા S1 ડોટ એરિયા. હવે આઉટપુટ શું આવશે? 5 into 5 25. આવી ગયું. એરિયા ઇઝ 25. ઓકે, આવી ગયું આઉટપુટ. જો એરિયા ઇઝ 25. ઓકે, હવે ક્લાસ બનાવું છું રેક્ટેંગલ. ફાઇન. આ કોની પ્રોપર્ટીઝ ઇનહેરિટ કરે છે? સ્ક્વેરની. ઓકે, તો આપણે બાકી શું રહ્યું? સેલ્ફ ડોટ એલ આ ઇનહેરિટ કરી લેશે તો આપણે અહીંયા ખાલી સેલ્ફ ડોટ બી બનાવવાની જરૂર રહી. ડેફ અંડરસ્કોર ઇનિટ. ઓકે, પછી આપણે શું બનાવવાની જરૂર રહ્યું? ખાલી સેલ્ફ ડોટ બી ઇક્વલ ટુ લેટ્સ સે 4. ઓકે, પછી ડેફ એરિયા હું અહીંયા સેકન્ડ ટાઈમ એરિયા ડિફાઇન કરું છું. ઓકે, હવે સેલ્ફ ડોટ એ ઇઝ ઇક્વલ ટુ સેલ્ફ ડોટ એલ ઇન્ટુ સેલ્ફ ડોટ બી. હવે આન્સર શું આવશે? ચલો હવે પ્રિન્ટ એરિયા ઇઝ સેલ્ફ ડોટ એ. તો જુઓ અત્યારે આ રેક્ટેંગલ છે, આ એરિયા અને સેલ્ફ ડોટ એલ આ બંનેને શું કરે છે? ઇનહેરિટ. એટલે આપણે ખાલી સેલ્ફ ડોટ બી બનાવવાનું રહ્યું. આપણે શું કર્યું? અહીંયા આગળ આ એરિયાને શું કર્યું? રીડિફાઇન. એટલે આપણે શું કર્યું? આ જે એરિયા હતું બરાબર, જે ઇનહેરિટ થયેલું, આપણે એની ફંક્શનાલિટી જસ્ટ ખાલી ચેન્જ કરી. આપણે નવો એરિયા નહીં બનાવ્યો. ઓકે, તો અત્યારે મેમરીમાં કેટલા એરિયા બન્યા? એક જ. બરાબર. તો જો અત્યારે હું ઓબ્જેક્ટ બનાવું સ્ક્વેરનો, તો આ જે એરિયા છે આ એરિયા મેથડ બરાબર એ S1 પર કોલ થાય છે અને S1 કોનો ઓબ્જેક્ટ છે? સ્ક્વેરનો. તો એ આ એરિયાને કોલ કરશે. ઓકે, પછી હું ઓબ્જેક્ટ બનાવું છું R1 કોનો? રેક્ટેંગલનો. તો R1 ડોટ એરિયા. તો ઓબ્જેક્ટ કોનો છે? રેક્ટેંગલનો. તો એ આ રેક્ટેંગલનો એરિયા કોલ કરશે. તો અત્યારે મેમરીમાં બે એરિયા નહીં
એક જ એરિયા બન્યો. આ એક જ એરિયા શું કરે છે, જ્યારે આ કોલ થાય S1 પર તો આ સ્ક્વેરનો એરિયા કેલ્ક્યુલેટ કરે છે, અને જ્યારે આ એરિયા કોલ થાય R1 પર તો આ રેક્ટેંગલનો એરિયા કેલ્ક્યુલેટ કરે છે. એટલે ફંક્શન એક જ છે, કયું? એરિયા. પણ આ ટાસ્ક બે પરફોર્મ કરે છે. એક સ્ક્વેરનું એરિયા કેલ્ક્યુલેટ કરે છે અને બીજું રેક્ટેંગલનું. એટલે આ કોનો પાર્ટ છે? પોલીમોર્ફિઝમનો. મેથડ ઓવરલોડિંગ સપોર્ટ નથી પાયથનમાં, પણ મેથડ ઓવરરાઇડિંગ છે. બરાબર, આને શું કહેવાય? મેથડ ઓવરરાઇડ. એટલે તમે આ જ એરિયાને અહીંયા આગળ રીડિફાઇન કરો છો. એટલે તમે નવો એરિયા ફંક્શન ક્રિએટ નથી કરતા, તમે જસ્ટ એની ફંક્શનાલિટી ચેન્જ કરો છો. ઓકે, ખ્યાલ આવ્યો હિમાંશુ? તમે નવો એરિયા ક્રિએટ હા નહીં કર્યો, તમે ખાલી એની ફંક્શનાલિટી બદલી નાખી. બિકોઝ આ એરિયા આપણને ઉપરથી મળી ગયું હતું.